હેલો એવરીવન, વેલકમ ટુ સ્નેહા પીપરિયા ચેનલ. આજે આપણે બનાવીશું પનીર ભુરજીની સબ્જી અને જે આપણે એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ બનાવીશું. તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ. તો સૌપ્રથમ આપણે ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા મેં 200 ગ્રામ જેટલું ફ્રેશ પનીર લીધું છે અને તેને મેં ખમણી લીધું છે. આ જાડા કાણાવાળી ખમણી આવે એમાં મેં ખમણ્યું છે. પનીરને આપણે થોડુંક થીક ખમણવાનું છે. અને અહીંયા મેં 4 નંગ જેટલા ટામેટા લીધા છે, તેને પણ મેં ખમણી લીધા છે. અને 3 થી 4 નંગ જેટલા કાંદા લીધા છે, જેને મેં બારીક સમારીને લીધા છે. અને અહીંયા મેં લસણ લીધું છે. અહીંયા આપણે લસણનું પ્રમાણ વધારે લેવાનું છે. તો અહીંયા મેં 1 ચમચી જેટલું લસણ બારીક સમારી લીધું છે અને 2 ચમચી જેટલી લસણની પેસ્ટ લીધી છે અને 2 ચમચી જેટલી આદુની પેસ્ટ લીધી છે. તમે લીલું લસણ હોય તો એનો પણ યુઝ કરી શકો છો. 1 જેટલું તીખું મરચું મેં અહીંયા બારીક કટ કરીને લીધું છે. બાકીનું આપણે લાલ મરચું પાવડર એડ કરીશું. અને 2 ચમચી જેટલો ચણાનો લોટ લીધો છે, જેનાથી સબ્જીમાં સરસ બાઇન્ડિંગ રહેશે. અને 1 થી 1.5 ચમચી જેટલી મેં કસૂરી મેથી લીધી છે. અને અહીંયા આપણે ખડા મસાલા જોઈ લઈએ. તો 2 સૂકા મરચાં લીધા છે, 1 તમાલપત્ર લીધું છે, 3-4 મરી લીધા છે, 3 લવિંગ લીધા છે. તો આટલા ખડા મસાલા આપણને જોઈશે. અને અહીંયા મેં ઝીણા સમારેલા ધાણા લીધા છે, અડધા બાઉલ જેટલા. અને ઘરની ફ્રેશ મલાઈ લીધી છે, 3 થી 4 ચમચી જેટલી, જે આપણે સબ્જીમાં એડ કરવાની છે. તો આટલા ઇન્ગ્રેડિયન્ટ્સ લીધા છે મેં. અને હવે આપણે એક કઢાઈમાં અડધા બાઉલ જેટલું તેલ ગરમ કરવા માટે મૂકવાનું છે. અને તેલ ગરમ થઈ જાય પછી આપણે તેમાં ખડા મસાલા એડ કરી દઈએ, એટલે કે તમાલપત્ર ને સૂકા મરચાંને એ એડ કરી દેવાનું છે. અને હવે આપણે અડધી ચમચી જેટલી હિંગ એડ કરવાની છે. અને હવે આપણે તેલમાં સૌપ્રથમ તો લસણ એડ કરી દઈએ. લસણનો સ્વાદ બહુ સારો આવે છે પનીર ભુરજીમાં. અને અહીંયા આગળ કહ્યું એમ જો લીલું લસણ હોય તો પણ તમે એડ કરી શકો છો. અને હવે આપણે લસણ અને આદું એડ કરી દીધા પછી તેને સાંતળવાનું છે. અને પછી આપણે તેમાં તીખું મરચું જે બારીક કટ કરીને લીધું છે એ એડ કરી દઈએ. અને સાથે હું કાંદા પણ એડ કરી દઉં છું. અને અહીંયા આપણે ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખવાની છે અને કાંદાને સરસ રીતે આપણે ચડવા દેવાનો છે. હવે આપણે ચમચાની મદદથી સતત હલાવતા રહેવાનું છે, જેથી નીચે બેસી ના જાય. અને તેલ ઉપર આવી જાય ત્યાં સુધી આપણે કાંદાને ચડવા દેવાનો છે. તો 2 થી 3 મિનિટ પછી તમે જોઈ શકો છો કે સરસ રીતે તેલ ઉપર આવી ગયું છે. એટલે હવે આપણો કાંદો સરસ રીતે ચડી ગયો છે. અને પૂરેપૂરો કાંદાને આપણે પકવવા દેવાનો છે. અને પછી જ તેમાં આપણે ટામેટાની પ્યુરી એડ કરવાની છે. તો કાંદા ચડી જાય પછી આપણે તેમાં ટામેટાની જે પ્યુરી રેડી કરી છે, એટલે કે ટામેટો ખમણીને મેં પ્યુરી રેડી કરી છે, તે આપણે એડ કરી દેવાની છે. અને ફરીથી આપણે મિક્સ કરી લેવાનું છે. અને ટામેટાની ગ્રેવીને પણ સરસ રીતે ચડવા દેવાની છે. અને 2-3 મિનિટ પછી આપણે તેમાં 2 થી 3 ચમચી જેટલો ચણાનો લોટ એડ કરવાનો છે. ચણાનો લોટ એડ કરવાથી સબ્જીમાં સારું એવું બાઇન્ડિંગ રહેશે અને સ્વાદ પણ સારો આવશે. તો હવે આપણે આ ગ્રેવીને 2 થી 3 મિનિટ સુધી ચડવા દેવાની છે. અને પછી આપણે તેમાં 2 થી 3 ચમચી જેટલો લાલ મરચું પાવડર એડ કરી દેવાનો છે. અને અહીંયા મેં 1 ચમચી જેટલો કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કર્યું છે. અને 2 ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરી દઈએ. અને ફરીથી આપણે મિક્સ કરી દેવાનું છે. અહીંયા આપણે કાંદા અને ટામેટાને બંનેને સારી રીતે ચડવા દેવાના છે, જેથી સબ્જી રેડી થઈ જાય પછી તેમાંથી પાણી નહીં છૂટે. અને 2 થી 3 મિનિટ પછી તમે જોઈ શકો છો કે સરસ રીતે તેલ ઉપર આવી ગયું છે. તો હવે આપણે ઢાંકણ બંધ કરીને, કઢાઈનું ઢાંકણ બંધ કરીને 2 થી 3 મિનિટ સુધી તેને ચડવા દેવાની છે. અને હવે આપણી જે કાંદા ટામેટાની ગ્રેવી છે એ રેડી છે. તો તેમાં હું થોડું એવું પાણી એડ કરી દઉં છું. સરસ રીતે ચડવા દીધા પછી જ આપણે તેમાં પાણી એડ કરવાનું છે. અહીંયા મેં ઠંડુ પાણી એડ કર્યું છે, તમે ગરમ કરીને પણ એડ કરી શકો છો. અને હવે હું 3 થી 4 ચમચી જેટલી ઘરની દૂધની ફ્રેશ મલાઈ એડ કરું છું. જે આપણે ઘરમાં દૂધ હોય તેની ફ્રેશ મલાઈ છે તે એડ કરું છું. અને તેનાથી બહુ સારો સ્વાદ આવે છે સબ્જીમાં. અને અહીંયા આપણે ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ જ રાખવાની છે. અને હવે હું તેમાં ટેસ્ટ અકોર્ડિંગ મીઠું એડ કરી દઉં છું. 1 થી 1.5 ચમચી જેટલું મીઠું એડ કરું છું. અને હવે આપણે તેમાં જે બાકીના મસાલા છે
તે એડ કરી દઈએ. તો લાસ્ટમાં હું તેમાં અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરું છું અને 2 ચમચી જેટલી કસૂરી મેથી એડ કરવાની છે, જેનો સ્વાદ બહુ સારો આવે છે. અને ફરીથી આપણે મિક્સ કરી દેવાનું છે. તો હવે આપણે તેમાં લાસ્ટમાં જે ખમણેલું પનીર છે તે એડ કરવાનું છે. અને અહીંયા આપણે પનીરને થોડુંક થીક ખમણવાનું છે. અને હું પનીર એડ કરી દઉં છું. અહીંયા મેં 200 ગ્રામ જેટલું પનીર એડ કર્યું છે અને ચમચાની મદદથી મિક્સ કરી દેવાનું છે. અને હવે આપણે તેલ ઉપર આવે ત્યાં સુધી આ સબ્જીને ચડવા દેવાની છે. તો 1 થી 2 મિનિટ પછી તમે જોઈ શકો છો કે સરસ રીતે તેલ ઉપર આવી ગયું છે. અને હવે આપણે તેમાં ઝીણા સમારેલા ધાણા એડ કરી દેવાના છે. અને જો તમારી પાસે લીલું લસણ હોય તો લીલું લસણ પણ એડ કરી શકો છો. તો હવે આપણી ગરમા ગરમ પનીર ભુરજીની સબ્જી રેડી છે અને એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ બનાવી છે. અને તમે કલર પણ તેનો જોઈ શકો છો કે એકદમ બહાર જેવો જ તેનો કલર આવ્યો છે. અને બહુ ટેસ્ટી એવી સબ્જી છે. તમે તેને પરાઠા, નાન અને રોટલી સાથે ખાઈ શકો છો. તો તમે એક વખત આ સબ્જી ઘરે જરૂરથી ટ્રાય કરો. અને જો મારી રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. થેન્ક યુ.